છે એ ગેસ છે કે પ્રવાહી છે? આપણે ગેસ શબ્દ વાપરીએ. આની અંદર જે છે એકદમ પ્રેશર વાયુનું જ્યારે આપણે પ્રેશર દબાણ કરીએ ને તે પ્રવાહી સ્વરૂપમાં એક પ્રવાહી સ્વરૂપમાં આના અંદર સ્ટોર કરવામાં આવે. એકદમ ફૂલ દબાણ આની અહીં લીકેજ થાય અથવા તો એટલામાં કોઈ જગ્યાએ આગ હોય તો એ જલ્દી આગ પકડી લે અને મોટો બ્લાસ્ટ થઈ શકે. બરાબર? એટલે આની સાથે કોઈ રમત હોય નહીં. બીજું, આની અંદર જે આપણે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ કહીએ છીએ એ ગેસ એ સ્મેલ વગરનો એની કોઈ સ્મેલ આવતી નથી. તો આનું લીકેજ થાય ખબર પાડવા માટે એની સાથે બીજો એક વાયુ પદાર્થ ભેળવવામાં આવે છે, મર્કેપ્ટર. કયું? જ્યારે લીકેજ થાય પાણી સાથે સાથે મર્કેપ્ટરને લીકેજ થાય ને એના કારણે આપણને એની સ્મેલ આવે. બરાબર? આ કઈ બેઝિક અને સાવચેતીની વાત. હવે આને કનેક્ટ કરવું અને કઈ રીતે આનો ઉપયોગ કરવો આપણે જોઈએ. તો પહેલા તો આની કેપ જે છે એ તમે સરકાર તમારું લઈ લો. આ પિન જે છે આ સ્પેશિયલી ત્યારે ડાયરેક્ટ ખુલના. બરોબર? આની અંદર લોક થઈ જાય. એને ખોલવા માટે પહેલા તો આ જે દોરી છે એ દોરીના ખેંચો એટલે પિન ફસી જાય અને પછી ઉપરની કેપ ખોલવી પડે ત્યારે જ આ ખુલે. બાકી એકદમ લોક એ પહેલું આપણે પછી રેગ્યુલેટરની અંદર કોઈ લોકિંગ સિસ્ટમ આવે. ડાયરેક્ટ સીધું મૂકી દો ભરાઈ જાય એવું ના હોય. આને આપણે પહેલા તો સ્વિચ ઓફ રાખવી જોઈએ. પછી આ જે એનું લોક છે એને આમ ઊંચું કરવું. પહેલા એવું ઊંચું કરશો એટલે આ જે સરા છે જે લોક કરે છે એ સાઈડમાં ખસી જશે અને પછી ઊંચું કરી અને આની અંદર પ્રેસ કરવામાં આવે. બરાબર? પ્રેસ થઈ જાય પછી આ લોક આપણે અહીંયાથી આમ છોડી દેવાનું. ક્લિયર? આજે આપણે ઊંચું પકડી રાખ્યું હોય બીજું છોડી દઈએ. બરાબર? બેસી જશે એટલે હવે આ નીકળશે. પહેલાં કે લીકેજના કોઈ પ્રશ્ન બને કમ્પ્લીટ ફિટ થઈ ગયા પછી આની સ્પીડ ઓન કરીએ એટલે એમાંથી જે ગેસ છે એ લાઇટમાં થઈ અહીંયા સુધી આવે. અહીંયા એથી આપણે ત્યાંથી આટલા અહીં અટકી જશે. ત્યાંથી આગળ વધશે નહીં. હવે ત્યાંથી આગળ ક્યારે વધે? જ્યારે આપણે આવ્યું બટન એ ઓન કરીએ ત્યારે વધે. બરાબર ને? ત્યાં સુધી અહીંયા આવી સ્ટોપ થઈ જશે. તો આ એક પાછું લોકિંગ સિસ્ટમ વાળું છે. સીધું ઊંચું કરવાથી ચાલુ નહીં થાય. પ્રેસ કરીને આ ઊંચું કરવાનું ત્યારે જ એ ગેસ બહાર આવે. ક્લિયર? ખ્યાલ આવ્યો? એને પ્રેસ કરવું પડે. જો હવે આપણે ચાલુ કર્યું તો આમ પ્રેસ કરી ઉપર કરે એટલે ગેસ અહીંયા આવે પછી લાઈટ આને આમ કરીએ એટલે તરત અહીંયાથી ગેસનો સપ્લાય બંધ થઈ જાય અને એટલે ગેસ ખુલ્લો થઈ જાય. ક્લિયર? નહીં નીચે વચ્ચેથી પાઇપ પહેલા વચ્ચેથી આમ અંદર ચલો ગેસ સ્ટાર્ટ કરો. દબાઈને મને કરવાનું સીધે સીધું મળી નહીં દેવાનું. દબાઈને ચાલુ કરો. ઓકે એ તો થઈ ગયું. ઓકે એ શું છે? ઉચકીને આમ ચેક કરવાનું. તું ખોલી કાઢ બે. હા
કોનો સિમ્બોલ શાનો સિમ્બોલ આગનો સિમ્બોલ શાના માટે વપરાય આગ ઓલવવા માટે આની અંદર આવા જે સિલિન્ડર આવે એની અંદર બધું જ એક જ પ્રકારે બધા અલગ કેટલાક પાવડર આવે કેટલાક સીરોપ આવે સીરોપ શું કહેવાય કાર્બન ડાયોક્સાઇડ આના પર પાવડર નથી તો આ સીરોપ છે પાવડર છે અને ચાલુ કરીએ તો અંદર નીચે થોડા સૂકો શોર્ટ સર્કિટથી જે આગ લાગે એ પાણીથી ઉલવાય પેટ્રોલથી ડીઝલથી આગ લાગી હોય તો પાણીથી ઉલવાય ના ઉલવાય કેમ ના ઉલવાય કહેશો આ બધું બિલકુલ સાચું પાણીની ઘનતા કરતાં પેટ્રોલની ઘનતા એમથી ઓછી હોય એટલે પાણી તો નીકળી જતું હોય પેટ્રોલ ઉપર આવી જાય તો ઉપરની બાજુ આ પાણી ચાલુ રહે એવું થાય ના થાય તો ઉલવાય કે ના ઉલવાય એના માટે આપણે શું વાપરવું પાવડર વાપરવો ફરીથી શું પાછો એક સાથે બધા બોલો આ પાવડરનું નામ શું છે પિન લાગે ચાલુ છે કે પાવર આવે છે કે નથી આવતો એ આપણે ચેક કરીએ એ કઈ રીતે ખબર પડે તો પાવર આવે છે કે પ્લગમાં નાખવાનું જેમાં કામ પાડવી પડશે કે એ સાંભળો સીધું તમે નાખશો ને કરંટ આવતો છે ને તોય લાઈટ નહીં થાય આ રીતે નાખશો તો આના પાછળ અડીને જ નાખવું પડે અહીંયા અર્થિંગ પોઈન્ટ આવો તમે આને નાખીને પાછળ અડ્યા છો તો જ એ લાઈટ બતાવશે બાકી કરંટ આમ પકડી નાખશો ને કરંટ આવતો છે ને તોય આમાં લાઈટ નહીં થાય આ ખાસ યાદ રાખજો આ પાછળ હાથ હશે તો જ એનું ટેસ્ટિંગ કરશે બાકી એનું ટેસ્ટિંગ થશે નહીં એનું કારણ કહી દો અર્થિંગના કારણે અર્થિંગ સીધું આપણે